ઉનાગામ સીધાનગર ચોકડી પાસે પાન ખાવા ઉભા રહેલા ગ્રાફિક ડિઝાઇનરની પદ્મા ઘૂંટની નીચે ચપુના ઘામાની મોતને ઘાટ ઉતારી દેવાયો હતો. પોલીસને દોડતી થઈ ગઈ હતી જ્યારે હુમલાના કારણે પગની ધોરી નષ્ટ કપાઈ જતા યુવાનનું હોસ્પિટલ પહોંચે તે પહેલા જ મોત નીપજ્યું હતું. તો ગણપતિ વિસર્જનના દિવસે થયેલ ઝઘડાની અદાવતમાં યુવાનની હત્યા થઈ હોવાનું બહાર આવ્યું હતું. પુણા પોલીસ પાસેથી મળતી માહિતી મુજબ પુણા ગામ બજરંગનગરમાં રહેતા અને કોમ્પ્યુટર પર ગ્રાફિક ડિઝાઇનના વ્યવસાય સાથે સંકળાયેલા 27 વર્ષીય રાજેશ ઉર્ફે રાજુ દેવળ દિબાડિયા સાંજે સીતાનગર ચોકડી બુટ ભવાની પાસે કિનાર પાનના ગલ્લે પાન ખાવા માટે ઉભો રહ્યો હતો. તે વખતે જીતુ ઉર્ફે જીતેશ કાળિયો અને ખસિયા મારવાડીએ ત્યાં પહોંચી જઈ ચપ્પુ વડે હુમલો કર્યો હતો. રાજેશના ડાબા પગે ઘૂંટણ નીચે ચપ્પુ વડે ઈજા થઈ હોવાથી ત્યાં જ ફસરાઈ પડ્યો હતો. તો ઉતાવળે તેનો ભાઈ મહેન્દ્ર દિબાડિયા એક ઓટો રિક્ષામાં તેને સ્વીમેર હોસ્પિટલ લઈ ગયો હતો. પરંતુ હોસ્પિટલ પહોંચે તે પહેલા જે રાજેશનું પ્રાણ પણ ખેડૂ ઉડી ગયું હોવાનું તબીબોએ જાહેર કર્યું હતું. તો સીતાનગર ચોકડી પર યુવાનની હત્યાની ઘટનાને પગલે પુણા પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી ગયો હતો. તો ગણપતિ વિસર્જન દરમિયાન થયેલી નજીવી બોલાચાલીમાં રાજેશની હત્યા કરાઈ હોવાનું બહાર આવ્યું હતું. રાજેશ રેબડિયા ઉર્ફે કાટી કરીને છે, એ રત્ન કલાકાર છે અને બોટ ભવાની સોસાયટીની નજીક કોર્નર ઉપર આ બનાવ બન્યો છે 6:30 આસપાસ. હાલમાં પુણા પોલીસ સ્ટેશનમાં એનો ગુનો દાખલ કરી ઇન્વેસ્ટિગેશન હાલ ચાલુ છે. કોને મર્ડર કર્યું એ ઇન્વેસ્ટિગેશનમાં ખોલશે. હાલમાં પ્રાથમિક અહીંયા સ્મિમેર હોસ્પિટલમાં પીએમ માટે લાવેલા છે. આગળની કાર્યવાહી ચાલુ છે. ત્યારે હાલ તો પુણા પોલીસે ગણપતિ વિસર્જનના દિવસે બોલાચાલીની અદાવતમાં કોમ્પ્યુટર ગ્રાફિક્સનું કામ કરનાર યુવાનની હત્યા કરનાર બંને આરોપીઓને ઝડપી પાડવાના ચક્રો ગતિમાન કર્યા છે. બ્યુરો રિપોર્ટ, S9 ન્યૂઝ, સુરત.